વરના જાનવાન કે મરી ઓછી મૂડી મરી ટૂંકી મૂડી હેમસન દાદાને બાળી ખોલીને ઘેરે આવ્યા મેલમાં આજે બધા કસારી ભરાઈ ગઈ એટલે હકતડી બોલી જા બેટા ક્યાં જાઓ હું જેથી બોલાવું તે જાવજો હવાના ઘરમાં જઈને ગરી ગયા પછી અને હાડા ત્રણ ગયા પછી વિચાર થયો દેવીને કે મારી વસ્તી હોકમાં બેઠી લાઈને મારા હેમસનનો હોક ભંગા જાવ સોનાની થાળી રૂપાની ગંગાવતી દેવી હોક ભંગાવા નીકળે આખા રાતનો રાધાને સફાની ભરપાઈ લીધી દે જો બેટા હોક ભણી નાખો હોક માંગો ને એટલે હાથે જણા બોલ્યા મારી અમારે પેલો હોક નો ભંગે હોક તો તારે ખાવ અરે ભાઈ મારા દીકરીઓ તેને જીવતો સંસાર છો તેનો નહીં રહી કોઈ હું તો ધર્મ છું પગતડી છું પણ હેમસન ની મેં અમારો 100 મહિનાનો હોક છે 100 મહિના સુધી આશા કરી ધૂપ બદલી તો હવન ન કરશો મને કરવો લાગશે ભાગી ના ભાગ્યો હોત બોલ માતાજી ક્યાં છે હોગ ભાગી ને જો બાપની ને હે મનરાજ હાજી ગઈ મઠમાં જઈ કાળા હાવલા ઓઢી અને અગો નીંદર કરી લીધી કલાકારો કાજક મારે હિમાલય નો જઈશ 100 મહિના હિમાલય આવી જાય 100 મહિના દેવી હિમાલય આવી ગઈ હેમચંદ્ર રાધાના હોકમાં એક મહિનો પૂરો થયો તો પછી હાથે જણા પિયા છે હાલો દેવી કણ જાય મહિનો થઈ ગયો બાપા હવા મહિનો થઈ ગયો હાથમાં ગૂગલ લઈને ઢાંકણીમાં નાખવાની તૈયારી કરી ઉભી થઈ શું કરો છો મેં તમને નાની પાડી 100 મહિના સુધી મને દુઃખ ન કરશો હું હેમચંદ મારા હેમચંદના ભોગમાં ગાંઠીશ હાલો ભલો દેવી હોમમાં બેઠી આપણે જઈ ઘેરે મહિના દીના ભૂખ્યા ખાધા પીધા વગરના ચીરખામઠા હાથમાં દીધા પછી માતાજી મને હોકમાં બેઠી અડકે પડકે ગયા ઉગમણા ખંડમાં ગયા નાના બટાવરા મારે નાના બટાવરા મેં પેલું ચાલુ કરી દીધી નગરમાં મેં પેલું ચાલુ કરી મરનાર પેલું ચાલુ કરી રાણીઓ જોવે વાહ હેમચંદ ની વસ્તી વાહ ગતડી ની વસ્તી વાહ
જેથી રામચંદ્રનો જીવ નતો જતો એની હાથે બોલે બંધાણા હતા કે મારી દેવીની કીધી કરશું, મારી હવે તોની કીધી કરશું. ખંડમાં જેટલું હતું વાળી સોળે લઈ લીધું. આઠમનો ખંડ નજરમાં લીધો. ખંડ ની ક્યાં તાણ છે? એ તો મોટા ભાઈ અત્યારે મારી નાક અત્યારે આપણો ફાવી ગયા છે. આ તો કોઈ વડવાએ ધોળમલા નાખ્યા છે ને એના પુણ્યના, એટલે આપણીથી ન નખાયા થાય, આપણીથી કાંઈ ન થાય. એ જાણી જાણીમાં કઈ રહેવી નહીં, એની વાત કઈ સાંભળવી નહીં, એ કેમ કરવી નહીં, અને કઈ અઢી ટણા મનાય નહીં નાથી. દેવી ક્યારે એની હારે હારી નીકળી છે. દેવી હોય હારે હારી નીકળે, કાંક રહેતી રીતે મારી ફૂલ પાડ્યું હોય તારે હારી નીકળે. કાકીની જાણી જાણીમાં થયા હોય તારે મેં હાલ્યા હાલ્યા. આ મારા દાદા વાઘા તો તેની દેવી ક્યાં છે ને હે બડીને જગ્યામાંથી હારી નીકળી હારે હારે. હે એ ક્યારે હારી નીકળી હોય? એની કાંક રવની વાતો નહીં સાંભળી હોય, એની ગરીબની વાતો સાંભળી હોય તારે હારે હારે હારી નીકળી હોય ટોપલી લઈને બાપ. કોણ રાખ બોલો આત્મનો ખંડ ભાઈ નાખ્યો, તમનો ખંડ ભાઈ ભૂકો નાખ્યો. પોતરાજા ખંડ મહાવી નીકળ્યા, પોતરાજા ખંડ મહારાજ. પોતરાજો ખંડ ભાઈ નાખ્યો, દખડાતો ખંડ નજરમાં લીધો. પછી રોજ ખાધા પીધા વગર હાલે નહીં. હાજે પીવો સવારે ઉતાર કરવો જોઈએ. હા હાથે જણા પછી જોઈ લો પછી, કારણ કે કોઈ કહેવા વાળું ન રહ્યું, આડેથી કોઈ વાત લેવા વાળું ન રહ્યું. બાપુ હતો રાજમાં કહેવા વાળું કોઈ ન રહ્યું, બાપ ન રહ્યો. જેવી હુઈ ગઈ ઘોર નીંદરમાં મારી નાખ. દખણા ખંડ બહાલી નીકળ્યા મારી દેવી. આગવન હુડાવન ગોરવન કનોવીવન બાપૈયાવન શીતલાવન રણખંડી આવી. રણખંડી ની જગ્યાની મનમાં રણની દેવી ટોયો, રણની દેવી ટોયો. કરમાં હાડ હવા હો મરગલા પાવે પૂછીને મોટા કરેલા. રણખંડી ની મનમાં સીમાડો જયારે ખબર પડી કે તમારી જે ધાણ ભેદો હતો ને, એને કીધું કે ભાઈ પાછા વળી જાવ, આમાં કાંઈ સર નહીં આવે. જયારે પછી કોઈનું માણસ આવી પડે ને તારા પછી ના થાય. વનરા ફાળી જાઓ, આખી જિંદગી ખાશું તો નહીં ખૂટે. હવા હો મને અહીંયા કોઈ નહીં પાયા હોય, આ કોઈના પાયેલા નથી કે હવે દેવા માંડો ખાવા માંડો. ઢગલા ધીંગાનું ભાળી ગયા બાપ. માથા માથી બાણ કાજા પાતા, માથી બાણ કાજા નાની જેવી પંખિયાલ મેરું મંડળ કરીને મર્યાગરા વાળામાં હુચવા. એને કઈ એવી ખબર નથી કે આ દૈત્ય અહીંયા આવશે. આવા તો રાવણ કાંઈ કોઈ નથી ભાડ્યા છે.
મને ગેલું મારું રણની દેવીને ખબર પડે છે મારી દેવી મારા બાપની બાપજી આ કોણ કોક ઝાડ ભેદું આવ્યા ને કે મારા હઠિયા રણમાં મારી રણની દેવીને સોરી કરવા ન આવે કોઈ ઈ આ રણની દેવી એને સારું લાગે ને તા લગી રહી પણ જેથી સારું ન લાગે ને જેથી ખા કરો હા इन जगह ની મારી પાસે કીધી થાય તો દિન રખાય નકર પગે લગી લેવાય ये મારી રણની દેવી ઊભી થઈ જોઈ ગઈ નજર ફાળે ગઈ મારી એ નજર ફાળે ઓ હોત એક ની બે ની ત્રણ ની ચાર ની પાંચ ની 100 ની હાથ ઘોડ્યું ऐसे लगे आपको खजाने आई पड़ा मतलब कोई न आया बड़ा लई गए मोर हाथ जलाने करवा गुगरा सड़काना बजरणी जड़ी जे गाम में जैसे यहाँ जाऊ सके तपास तो करवी पड़े ने क्या गाम ना से વ્યારા નગર આવ્યું મારી રણની દેવી ના પોગી હઠિયાની માર નીકળે ગઈ હઠિયાની બહાર નીકળી રણની દેવી પછી હકતડીના રાજમાં હાલી નીકળી તાલા ઘૂઘરા વાગ્યા ને તા હકતડીને ખબર પડી ક્યાંનો ક્યાં મારી રણની દેવી આવે છે મારી ખબર કાઢવા આવે છે ખબર નથી કે મારા રાવણના જ્યાં છે ને હઠિયા રણમાં સીમાડામાં ગઈ તો રણની દેવી પહોંચી ગઈ હકતડી ઊભી થઈ ગઈ માને માણાનો હક ધર્મ નો હક ઓહ ઊભી થઈ ગઈ બા થોડોક છોટો મરજીઓ હકતડી હામી આવી અને ગળે બધ ભરવા માંડી રણની દેવીને આમ નજર કરી ભલે બધ ભરી કરી દુઃખ હોય ને જાદુ ન સત્તા પાડે હકતડી દુઃખમાં દાટી નહીં હેમચંદ ના દુઃખમાં એટલે જાદુ નથી કેવું આવડા હાથ જણા છે કોણ છે કયા ક્યાં રાજમાં ગયા એ તો મારા યામસન ના છે ક્યાં મોતીમાં તારા યામસન ના હોય ને કે ભૂલમાં આવ્યા તો ભલે આવ્યા મારા હવા હો મરગલામાં જે મરગલું ઓછું કરી નાખ્યું તો તારા વસ્તાને સમજાવી દેજે પાછા મારા હટિયામાં આવે તારા વસ્તાને સમજાવી દેજે કે સેવા કરી તો મેં કોઈનું સાંભળ્યું નથી રાજમાં પણ હેમચંદ જતા મારે સાંભળવું પડશે નહીં આવવા દો કે હાલ નીકળી પાછું જોતી ઘણો કાળ સડક કરે શું આ તો હકતડી ની વસ્તી હતી એને કાળ નો સડાવે જાવે હા એને ક્રોધ નો સડાવે બાપ નીકળી હઠિયારમાં હાલી નીકળી પછી હકતડી હાથ પાડ્યો હાથે દીકરાને
એને ખબર નથી હાથે ને કે રણની દીવાની કેવા આવી છે. એટલે હાલો કે દેવી બોલાવે, હવા મહિને દેવી બોલાવે છે, કાક દેવી નહીં આવશે ત્યાં ગૂગલ કરવા બોલાવે લાગે છે. બેહો બેટા બેહો. બેટા ગૂગલ નથી ખાવાનો, પણ તમારો ઠપકો એક આવ્યો છે મને કે શા ના મળી સતીને હઠિયાર રણમાં ગયા હતા. કયું હઠિયાર રણ? એને હઠિયાર રણને ઓળખતા નથી. કે રણની દેવી મને કહેવા આવી હતી કે આ ભલા માણસ કે રણની દેવી નાથી થોડી કઈ કહેવા આવી હોય. મારી નહીં જાવી કે એના પાડેલા હોય તો નહીં જાય. આજા જા ઘેરે ભાંગ્યા પડીએ કોકથી જો આ ઈર્ષા. હા ઈર્ષાનો પગ ન આવે, ઈર્ષાનો પગ ન આવે, પણ તમારું સારું દેખાડ કોકને ન સારું લાગતું હોય ને આ ઈર્ષા. બોલા મારા ક્યાંથી ક્યાં લાવીને ખાવી છે આયા ઈ દેવીને ઈર્ષા ખાવા મળી, ખાર ખાવા માંડ્યો. ખબર ખાર ખાવા માંડ્યો. બોલ તારી જગ્યાની માલપાસ મારી નેવાનું નાચના બસડા બેઠા છે. દાદા સુખમાં બોલાવે દુઃખમાં બોલાવે. મારા બાપ લાકડી વાળા ધોકા વાળા આવીને બોલે છે મારા દિવ્યા મોહન જગત માથે વિરાટના માથે જાવી દાદા ના હાથ પાડી ને એ મારી નાચના બસડા ભૂખ્યા દુખ્યા હોય ને ભૂખ્યા દુખ્યાનું દુઃખ ભાગી નાખ્યો મારા બાપ લોકો. અને મારી નાચનો કણુકો ખાધો છે ને દાદા લેખે સડાવી દેજો, નામ લખજો દાદા. કોઈ ભૂલ પડે તો દાદા માફ કરજો મારા બાપ રખા. એમાં તો મેરું પરમાત કહેવા મારા બાપ, એમાં તો ડુંગરની ધાર કહેવા મારા દાદા, એમાં તો મારી હૈયાની હાર કહેવા મારા બાપ રખા. એમાં નાતીલા બીજું કઈ કહેતા નથી જતા દાદા. એમાં બધાના દાદા છે મારા જગતના દાદા. પણ દાદા કણુકો ખાધો છે ને આવડી મારી નાચના બસડાનો એ નામ લખીને ખાતે લખી નાખજો દાદા. કાલ હવે કોઈ કહેવા ઉભા ન થાય છે મારા બાપ રખા. અને તેને ગાયું છે એક દી શેઠે સીમાડે કે મારી નાચના બસડા ગમે મને બોલાવે બધા મારા કાયદાનું પાલન કરે. એના બસડા માટે જો દુઃખની વેળા લાવવા દઉં ને તો મને રખા રખાની જોઈને કોઈ લાગે. રણમાંથી ઉભા રહ્યા મારો તમને મારો છે કાંઈ વાંધો નહીં. ભલે રણની દેવી કહેવા આવે, ભલે રણની દેવી કે બાળ મોટા નથી કર્યા. જોવા બાળ અતિલા બાળ જગ્યામાં બાળ હોય ને ના ટકું હાલતું હોય. રાવણા હોય ને કોનાની લંકા જેવી આગ થતી. કોનાની લંકા રાવણ કેમ રામના ઘેરે હાથ નાખ્યો અને સીતામાને હેરી ગયા. કોનાની લંકા બહુ ખાક થઈ ગઈ. એટલે એટલું આપણે સમજ્યું જ છીએ કે જગતમાં રાવણ ન કરાય. ત્યાં પગ પાછા રખાય, ગરીબી રખાય. ગરીબીનો મેઘડા પાણીનો કાંટો ન બની જાવ ને તો થઈ ગઈ મારો મને રખા રખાની જેવી લાગે બની લાગે. મારી ઓછી મુડી મારી ટૂંકી મુડી મારો રાખનો એ જીવો મારો રાખ જીવો તમના મારા સાયરના મનાવો મારો સાયર ને મનાવો મારો સાયર ને મનાવો મારો સાયર ને મનાવો
ઘરની દેવી પાછી બહાર નીકળી જોઈ બોલે પાછા આવ્યા લાગે છે મને પેલું મરી જાય પાછા બધા કારણ કે હવે થોડી હોટમાં બેઠી છે ને એટલે કહેવા નહીં માંગ્યો લાઈન પર કરીને જાઉં છું અરે મારી પાવાજી મારા બધા ધણી મારા બાપ રખા થઈ ગઈ આવજે મારા ભારી આપો મારા બાપ રખા સરકારી પાછી રણની જેવી આવી નીકળી જરાતમાં આવીને ઉઠી ભૂલી જતી કે હા બાપા ભૂલી જતી વસ્તી હાટું ખોટું બોલે દેવી ખોટું બોલે વસ્તી રાખવા હાટું થાય રાજ રાખવા હાટું દેવી ખોટું બોલી ખોટું બોલી કે હવે સંભાળી કહી દે જા હવે નહીં આવવા એમ નહીં કે કેમ હવે તારીથી નહીં સમજે તારી વસ્તી હમણાં રણની દેવીના હાથમાં છે કે હું સમજાવી દઈશ મારા કાયદામાં પડી નાખે મારા કાયદામાં પણ તારી વચ્ચે હું સમજાવી દઉં તારી વચ્ચે ગમે એમ સમજો કર મને કહેવાય નહીં એવા કાયદા કરી નાખે પોતાની મને દયા આવે પારકીને દયા આવે ઘરની ને દયા આવે પારકી ને દયા નો આવે કાયદા લખ્યા કાયદા કેવા ઉભી તો નવ જુગાડી દીધા તાંબા પિત્તળના લેખ લખી નાખી તાંબા પિત્તળના લેખ લખ્યા લેખ લખીને હઠિયા રણમાં ઉપડી દે પછી આવો લો હલકા ફેર તમારે જોવું હોય હલકા મારી રણની દેવીનો સપાટો છે હવે તને હુઈ જાય પછી હવે જાવું હોય તો જાગજો મરવું હોય તો મરજો જા જાવું હોય જાગજો આજનો નશો તો ઉતરી ગયો વળતી ક્યુ કરી અને સડી ગયા ઘોડી ઉપર હાલો એટલે દેવી તો કીધા કરે કે ભલા મારા એમને ખાર થાય છે ચાટકી લાવી ખાવી છે ને એ ખાર થાય છે તા ઓલી હાથે જોડી નાચી લે જોડી ખબર પડી આવડા દેવીનું કીધું નથી માનતા તો હાલો આપણો જાવી છે જો માની જાય ઘરની દેવી હવે તો વાતો કરતી હતી ને એવું હાથે મારી સાંભળી હતી હલકા અવાજ જ ને તો હું સમજાવી દઈશ ઘોડીઓમાં તો સડ્યા અને હાથે દાદે થોડું સમોસો ઘોડે લગમ પકડે સ્વામીનાથ જેઠા ઉતરી જાઓ
હવે ઘણું ખાધું અને ઘણું પીધું. નાતીલાની જોડીને કહેવા માંડ્યા હાથે મૂકી દો. 67 મહિના જો હાલો ગઈ 67 વર્ષનો તડકા પેટમાંથી કોયડો કાઢશું પડશે તો પાકશે મટશે નહીં. મૂકી દો. આવડા હાથમાં મારી છે હોય કે આમનો નશો છે ને અમને વાર નહીં લાગે. મૂકી દો કે જય સર રાણીયા ઘોડાની લગામ જાય જો નાખી લો. આ ભુવા આ પઢા આ વાણિયા એવી જે જલાવેલી હોય ને એ નો મુકાય. એની જલાવેલી હોય લાવશે ને તને મૂકીને ખાશે ને તું એક તો રાતમાં રે રાતનું રખેવાત કરવા દેવીની સેવા કરે. જોજો નાચી લો બસ જોજો બસ મૂકી દે. જલેસા ઘોડાની લગામ મૂકી દે. મારા બાપના દીકરા ગયા છે આગળ. કાલ સવારે મને મેણું મારશે. કેવું મેણું મારશે કે બૈરાનું કીધું ભલા મને હેઠો ઉતરી ગયો ને મારી હાજર નો આવ્યો ને. મૂકી દે કે હુઈ દેજી બાપ. મારા બાપ રખા આ દુનિયા રાખનો દુઃખમાં સુખમાં કોઈ મારી નાચ બોલાવે મને રખાને અને મારી લેવાનું નાચ બાકી મને રખામાં ધામ સપે મારા કાયદામાં રહે એના વર્તન કોઈની માચમાં દુઃખ પડવા દેવું મને રખાને કાયદમ નો લેશો મારી નાચ. અમથામાં રાગડા પૈસા લેવાના રાગડા નથી. આ કાંક સુધારો કરવાના રાગડા. આ રાગડા છે ને મને સુધારો કરવાના રાગડા. કોક સુધરી જાય તો વય સુધરી જાય, કોક સુધરી જાય તો જગ્યા સુધરી જાય, કોક સુધરી જાય તો પેઢી સુધરી જાય અને કોક સુધરી જાય ને તો વડવાનું કુનારક સુધરી જાય. બાપ આ એના રાગડા સમજીને હાથ આદમી અસત્રી તમે ગમે એટલું બળ કરો ને તો અસત્રી નું કાંઈ ન હાલે. સ્વામિનાથ મૂકી દો ઘોડાની લગાવું. પેટમાંથી કોયડો કાઢો ગીરનો પાયેલો કોયડો અને કરો સરળ ફેરવો એક બે દાન નો મૂકી ઘોડાની લગામ પછી હાસી થઈ જશે. રાજ રાખવા વાળો પોકટ નાચીરાની દીકરી જગ્યામાં રાજ રાખવા વાળો
બધા નો હોય મારી નાક હાથમાંથી ઘોડાની લગા મુકાઈ દે બાકી લો ઘોડાની લગા મુકાઈ દે પછી બધું જોઈ લો વિલાપ મને ગલ્યા કોયડો સતનો કોયડો પીડ્યો સતનો કોયડો પીડ્યો મારી નાથ સતનો કોયડો કઈના હાથામાં પડ્યો તો ધીરે ધીરે ખબર પડી ગાડર ઘોડે પસાડી નાખી ગાડર ઘોડે પસાડી નાખી કઈના હાથામાં કોયડો પીડ્યો ખાટલો વિટો તો પછી ક્યારે અને હવે તો નહીં હાલી નીકળી અને બોલો તો પછી પવન 20 ગણે ભેગો થઈ ગયો તો પહોંચી ગયા છે હવે તો રાજ મૂકી અને પહોંચી ગયા છે પછી બાંધ કે મારો પર ગયા અને રણની દેવીને કબજો કરી લ્યો હા બરકલા મારો બસુ પર રણની દેવીને ભેગી કબજો કરી લ્યો આ તો રાવણ આવ્યા કે લાંબો હાથ કર્યો હગલણની જેવી હાથને પથ્થર પાન બનાવ્યા હાથ લારી ઉયા ધરી ઉગાડ્યો હાથના પથ્થર પાન બનાવ્યા હાથ ભાર્યું પથ્થર પાન હઠિયા નગર ની માનવા કાલો ઠરા તમારું સારું થાય છે એમાં તો ખાધું પીધું પણ રણની દેવીને હકતરીને કે મને ગોજારણ કરી ને તારી વસ્તુ મને રણની દેવીને ગોજારણ કરી બાપ લાવ કે વેરણમાં જવું પાછી વેરણમાં પાછી જવું લાવ ત્યારે મારે હાથ શણગારી હાથના પથ્થર પાણ કરી હા અભોટ મારેવાજી નાખી લઈને છોડી બચેલી કોઈથી બોટી નહીં સાખેલી કોઈથી બોટી નહીં સાખેલી એ અભોટ મારેવાજી આમ હાથે ને બોલાવ્યું કે વેરાતની રાણીઓ બાજુ નીકળો કે લો રણની દેવી બોલાવું છું હામી ઉભી મૂક્યું ધનેસા રાણીને મેં ઉભી મૂક્યું આમ ધ્યાન કરી હાથી લો હાથ તો હાવ ખાલી ખુલ્યું દસોર્યું પણ સતનો કોયડો મારેલો કોરડિયો ઓથા ને ઈ રણની દેવી ખબર પડી કે આમાં કાંક લાગે છે મારી હમો વ્યારો થયો ત્યારે આનું ઉપર લેવા પથ્થર પાન બનાવ્યા હાથ રાણી ને આંધળિયું બનાવી
હાથના આંધળિયું બનાવી સિંહના ગાળ મારા યાર કુવામાં ઉતારી નાખી દેવી યાર કુવામાં ઉતારી અને હાથે આંખોના લોચન કાઢ્યા અને માથે સિંહના ગાળ. પછી કોઈ રહ્યું યાર કોઈ નો રહ્યું, કોઈ ગૂગલ કરવા વાળો તો કોઈ નો રહ્યું, પણ હગતણી સામે કોઈ જવાબ દેવા વાળું નો રહ્યું. રાતનું સાથ બનાવી શામાં નશામાં પાવા જેવું રાજ ભાગી નાખ્યું. જેટલા રજવાડું ભાગ્યા ને એ બધા નશામાં ભાગ્યા. કુવાના ભાગી ગયા. પાવાનું રાજ ભાગી ગયું. એ પાવાની દેવનો પતિ રાજા શેડો થયો ને વાર્તાયું ઘણી છે નાચેલું, પણ કોઈ સાંભળવા વાળા હોય ને અને વાર્તાયું સાંભળવા વાળા જોઈએ તો મજા મજા. બસ લે કે હવે વાંધો નહીં, હવે કોઈ નહીં આવે. હવે મારા રખિયામાં કોઈ નહીં આવે. તો મને તડા કકડી નાખ્યું, રાજ ભાંગીને ભૂખો બની ગયું મહિના. ત્યાં મસલ જાતા રાજ ભાંગીને ભૂખો બન્યો. ત્યાં મસલ જાતા મહિના ભગતડીને હોગમાં પીડેલી. ત્યાં મસલના હોગમાં પીડેલી મહિના. યાર કુવા ભાઈ કાળો કકલાટ 100 જણનું એક કોઈ અને જલેસા એક કોઈ પડી રાડ્યું નાખ. ઓહો કેવું દુઃખ. દીકરીઓ કાળો કકલાટ કરાય મારી ભાંગણીનું દુઃખ પડ્યું પડી. સાયર કોણ મનાવે મજનાર. મારા તરાવર ના દાલવા મારા તરાવર ના દાલવા મારા તરાવર ના સમય એવો આવી ગયો નથી લ્યો. પછી જેલેસા રાણીએ પોકાર કર્યો. કોને પોકાર કર્યો? એની મોહાવીને મારી પાવાની દેવીને પોકાર કર્યો. દાદા મને પાવાની મને ખબર પડી ગઈ. પાવાની દેવીને તારા પોકાર થતા ને ત્યાં દેવીઓ આવતી. તારા મનની મનમાં ફરતી ને ત્યાં દેવીઓ આવતી. આખું રાત ખાલી થઈ ગયું નાખી દો. પાવાની જઈ આવી બાબા થોડો ફેરવો વિરાટનગર માથે હકીકત. પછી દેવીને ખોટું લાગી ગયું. પાવાની દેવીને આવું કોને કરી નાખ્યું છે? અમને આટલું બધું શું કરમ કર્યું? હે આટલું બધું શું કરમ કરી નાખ્યું? આખું રાત ખાલી કરી નાખ્યું. આખું રાત ખાલી નાખ્યું. કેવું યામ સદનું રાજ હતું.
રાજનું સાજ બનાવી નાખ્યું આવું કોને કરી નાખ્યું મારી દેવી કોને યાર કુવા બધા થોડો ઉતારીને કે બાવાની દેવી અને વેલેસર બહાર કાઢી જોયો ઓહો આખી આંધળી આખું રાત ને ભેગું કર્યું સમજો માણસને કે જીને કર્યું હોય ગમે કઈ ભલે કર્યું પણ આમને હું પાછી આવું ને તારી કે અનાજ દેજો પાણી દેજો ક્યારે કુવામાં આમને ખાવા દેજો પીવા દેજો મહિનો થયો 2 મહિના થયા 3 મહિના થયા વરદાન 9 મહિના થયા અને શાણ કુવામાં પછી જેને સર જલમ થયો નથી લે જલમ થયો કેવો થયો સપનો મારેલો કોયડો નો કોરડિયો અને શાણ કુવામાં જલમ થયો ના નામ પાડ્યું નથી જલવો નામ પાડ્યું જેને સર આ તો કાર્યક્રમ માતાજીનો વાર્તાનો છે રખા દાદાનો ભાઈ આમાં તો કોઈ ગણવટ માણા હોય એ ગણત કરવાનો આનો ગણવટ કોણ કરે આનો ગણવટ તો કોઈ ખાસા હોય ને એ ગણવટ કરે ભાઈ આ કઈ વાર્તા નથી આ બધી સમજણની વાતો છે એટલે રાજની સમજાવી છે કે નથી લો આ હાસું છે આ ખોટું છે આ ન કરશું આવડું આ કરો એટલે રાજમાં કોઈક રાજ રહે વડવા કે ભલા માણસ ને ભવ નો વિસરીય નગણા હોય ની સંગાત કાળી ઊંડા કમાસણા દૂજા ચડે ને રંગ દૂધે ધોવે તો કોઈના કોઈ ઉદળા ન થાય બાપ દૂધમાં નાખો ને તોય કાળા ને કાળા બારા નીકળે એ વડવા કાઢો હાસું સમજી રહ્યા આજ જા માગ જળા શું આવી અને ભાવની ના માનગતી ગીરી આજ મારા બાપ રખાયા ભાવ મહિનો 2 મહિના 3 મહિના 4 મહિના 12 મહિના થઈ ગયા ક્યાં કુવામાં 12 મહિનાનો થયો એટલે પછી હામરનો વા આવ્યો રમેશભાઈ પછી હામરનો વા આવ્યો પછી હાથે આધવ્યું અને જલવો દેખતો અંધારી કોટડી લાગી તમારી આ શું છે બધું કે ક્યાં છે આપણે ઈ જ્યાં હોય ને તું દબાઈ જા કે તું દબાઈ જા બહાર નીકળવું નથી હારું આવવા દે કે ના તારા બાપાએ બધું બી બાળી માર્યું છે તારા બાપાએ બી બાળી દીધું છે હજી તારી દેવી હોય ફોજમાં બેઠી છે ખગતડી અને એને હાથે માંડવા રાડ્યું પાડવી છે પ્રાણ ગતિ ગતિનો પ્રાણ ગતિ હું તમારી નગરી જોવા જઈશ જોવા દીકરા આ દીકરા દેવીનું રાજ રાખો
દેવીને સેવાળ વળી ગયો હોય ને, દેવીને સેવાળ તો દીકરો એવો ફાંકી જાય ને તો દેવીનો સેવાળ લખી નાખે બાપ. અને દીકરા એવા જામી જાય તો હારો વાહ હોય ને તો સેવા લાવી નાખે બાપ. અને પછી જરા નગરમાં બારો નીકળ્યો પછી બાપ જયદશા રાણીએ પોકાર કર્યો. પાવાની દેવીને બોલાવી કે હે મારી પાવાની દેવી, મારી મોહાળી, મારી માં, મારો જલવો બહાર આવ્યો છે, એનું ધ્યાન રાખ. મારી પાવાની દેવી, મારી પાવાની દેવી, મારી વેઠિયાની વેઠું ગાય નહીં, વેઠિયાની વેઠું ગાય નહીં. કોઈની કરેની કમાણી ન જાય, કોઈની વેઠું ન જાય નથી. આ તો ઘરે લગ્ન ના ઘા છે, ખુંદા એને ખબર પડે. લોઢું યટા પીડ્યું હોય અને માથે ઘરના ઘા પડતા હોય ને એ લોઢાને ખબર પડે નથી લોકો કેટલું વાગે છે. લોઢાને ખબર, ઘરને ખબર ન પડે બાપ. બહાર નીકળી જોવા માંડ્યો, કાઈ ન ભાઈ, કશું ન ભાઈ. નગરના સીમાડે 4-5 છોકરા દડા રમે. તો પાવાની દીવે નું ખમા ખમા મારો જલવા ક્યાં હતા કે મારી ટીમે કોણ છો? પાવાની દેવી છે બધા. ના તારી માં આગળ રહીને દેવી તો ના ચા દાસ કે આ જોતો ખરો તારા રાજમાં તો જો રાજનું શાક બનાવી નાખી ઈ આગળ છે કે દીકરાને કહેવા મને કહે ભાઈઓ તમારી ભેગો મને રમાડશો. ખબર પડે છે બાપ નો વ્યવહાર સાંભળતો હોય, નાનેથી બાપ બની ગયા હોય અને દેવી ઢુકડો નોચ્યો હોય ત્યારે ખબર પડે બાપ કે કેમ દેવી ગોતવી, કેમ દેવી કને જવું, કેમ દેવીના પથ પાડવા. દેવી દેવી કરીને આજા, દેવી કરીને આજા. દીકરા માથે દુઃખ આવ્યું, દીકરા માથે દુઃખ આવ્યું. મારી દેવી ને ક્યાં ગોતવી, મારા બાપ નો વ્યવહાર ક્યાં ગોતવો. મારી નાથ જો આવા કોઈ હપાતા નાચીલા થઈ ગયા માગી દીધા ને તારે દેવી દેખાડી દે, દેવી નો બાપ નો વ્યવહાર દેખાડી દે. પણ એની જેવા થઈ જાવ ને કોયલા પીડા મૂકો જગ્યા માટે નમુસકાર કરી નાખો તો દેવી મળી જાય, ભાઈ નો ભાવ ઉડો જાય. દેવી દેવી કરી આજા, દેવી જાને મારી દેવી જાને મારા બાપની. કર્મે લખેલા કીર્તન સઠીના સુકાય નહીં. હુનર કરશો નહીં 1000 પછી આખરી આજા. હુનર નહીં હારું, હુનર નહીં હારું, ગરીબી હારી.
ઓલા છોકરા કહેવા માંડ્યા ભાઈ તું ક્યાં ગામનો છો એટલે ભાઈ તમારે ઈ પૂછવાનું નથી મને રમાડવો છે કે ઈ મને પૂછ્યો નહીં કે હું ક્યાં ગામનો છું શું છે ઈ આ મારી પાવાની દેવી કીધું ખમા મારો જલવા હાથમાં જેડી આપે અને મારી પાવાની દેવીનું નામ ઘાખટ હાકવન હુરાવન ગોરવન કનલેવન બાપિયાવન શીપલાવન રણની દેવીના જો હઠિયામાં રણની દેવીના ખોળામાં દડો ન નાખો ને તો મને પાવાની દેવીને કાજમ નો બાપ Ba Mari Diyal Devi Mari Diyal Mari Satguru Borni Vatu Buddha Thal Madonna Satya Da Mari Bhandal Jayu Tara Bhandale Mari Piya Patar Me Pan Keji Jivayo, Aranam, Jivi, Aji, Evan, Tamana, Atamadorito, Marinato, Nato. તાલિકા યામચંદ દાદાનું થડ વસાણું છે થડે પહોંચ્યા છે તાલિકી જે વસાણું એ બધું થડ વસાણું છે એમની કરેલી કમાણી વસાણી નાખી હવે જે વસાશે ને પણ આપણે કને એટલો બધો સમય નથી જેટલે જવાય એટલે જાવી ચાલુ આવી જો જેવા દાદા ખબર પડે નથી લો સુખ્યાને ખબર નથી પડતી દેવીના જેને દુઃખ પડ્યા હોય એને ખબર પડે બાપના દુઃખ પડ્યા હોય એને ખબર પડે બાપ દેવીના દુઃખ પડ્યા હોય એને ખબર પડે મારી દેવી બાપનો કરણીનો હિસાબ લઈને બેઠા હોય એને ખબર પડે મારી નાચરી મારી શ્યામુ મારી ભાઈઓ ના ભાવની મારી નાચ નવી હાવાની અત્યારે ભાઈઓ ઘણા પણ ભાઈઓ નો ભાવ ન હોય તો એ ભાઈઓ શું કામ ના બનતા હગા ઘણા પણ હગાની અગવડ ન હોય તો એ હગા શું કામ ના બનતા એ બધા સંસારી બધા વ્યાજ આગળ કે ભાઈ ને તું કોઈ ને ભાઈ વશમાં પડી જાય હગાને દુઃખો ને હગા વશમાં પડી જાય એ સમય વ્યા ગયા તો એ સમય નથી નાખી લો હારું કોઈને હારું લાગે નહીં હાથમાં જેટી આપી જલવાને હાથમાં જેટી આપી બાવાની દેવીનું નામ લઈને કશી ભેટી નાખ્યો ગા હુડાવન ગોરવન કરણીવન બાપૈયાવન ચીપલાવન રણની દેવીને હટિયામાં રણની દેવી પગ પિયાળ કરીને બેઠી ખોળામાં ટપ દડો પડ્યો રણની દેવીને ખબર પડી બાપૈયા આવો પણ
એને ખબર તો પડી જ ગઈ. એને ખબર તો પડી, દેવીને ખબર ન પડી જાય. આ કોક સુરવેલ જાગી ગયો, સુરવેલ જાગ્યો, કર મારા ખોળામાં દડો આવે હે જી મારી ભાંગી રાધા ગોવાળિયા કેવા મીંડા, ઓલા ગોવાળિયા કેવા મીંડા, એ કડો લાવી દે કે હા બાપા જવું લાવી દઉં. કોને ક્યાં જોઈ કઈ નથી નથી, કોની કને જોઈ નથી નથી, મારા બાપની જેવી કયા ખંડમાં દડો જીઓ મને ખબર નથી, મારી દેવીને ખબર છે, મારી દેવીને ખબર. હાલીને તો જવાય નહીં નાખી ને ધોરણીની દેવી કિલ્લાસમાં આવી જીનો હશે તો અમને લેવા આવશે. દડો નહીં મૂકે, સૂર્યવેલ છે આવશે તો જેવીનું કામ છે, સૂર્યવેલનું કામ છે, મારી નાક કાયમનું કામ નથી, મારા બાપની એની કને જવું કોઈ સૂર્યવેલનું કામ છે, જેવા તેવાનું કામ નથી બાપ. એની રાણી કાણીમાં જવું એ બહુ દોયલું, બહુ દક્ષ, ભાઈઓનું દક્ષ, હગાનું દક્ષ, દેવીનું દક્ષ. જેને બારે પહાડા હાસા હોય દેવી કને પહોંચી જાય ને એને ખબર હોય નથી કાયર ના કામ હાસા યાર માવું રહી જાય, ફટકિયા એ ફૂટે જાય, મસાજ ફટકિયા ફૂટે હાસા હોય યાર માવું ને જાય, હોરે હોરા નીકળે અને ફટકિયા હોય ને કાસા મોતીના સારા એ વચમાં ફૂટી જાય હો. દેવી આવી ખમા મારા જલવા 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 દાદી ખમા તમે ગભરાઈ ગયો બેટા. કારણ કે ના તો કેવો તને રસ્તો સીધું હા હાથ કોટી ની વધી મારી પાસે ભાઈડા ની મારી પાસે તારા બાપ નો ઝપડો ઘોડો બાંધ્યો એને કાઢ બાળો. કોઈથી કોઈ એની માથે રાગ નથી વાળો અને કોઈની માથે દાઠું નથી. ધોળો ઈંડા જેવો હાબુ જેવો કાનની ટીસ્યુ ભેગી થઈ જાય અને હાવે નાખવા માંડ્યો ભાઈ જલવાના ભાવ. હવે આની માથે કેમ બેવું? જોયું તો કહે બાપા સોકડું ચડાય માથે ગાદી મૂક, અમારી પાવાની દેવી નામનું સરદા માથે સોકડું ચડાયું અને બાકા છેક મૂકી પાવાની દેવી નું નામ લઈ એક હાવે નાખી તો જમીન ના પડતા ફાટી ના ભાવ અને ઉડ્યો પછી આ પછી ધરતી વચ્ચે હાથ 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 નીકળ હાથ વચના કર રણની દેવીના હાથિયામાંથી ઉતરી ગયો. મને ભાગિયા ને દુઃખ પડ્યું મારી દેવી હાથું મારા બાપ હાથું મને દુઃખ ની વેળા મારી દેવી દુઃખ આવ્યું ક્યાં જવું મને ચલવાને ક્યાં જવું મારી દેવી મને ક્યાં જવું
નથી ભાળ્યો બાપ નથી ભાળી માં નથી ભાળી મરી દેવી મર જલવા માતે કસટી આવી હે મર જલવા માતે કચોટી આવી બાપ અને જોતી આવી કાંઈ વાંધો નહીં મારી દેવી હવે તડી હાટું દુઃખ પડશે મરી દેવી હાટું મર જલવા દુઃખ પડશે મરી દેવી હાટું મરી દેવી ઘરની દેવી આમ ભાળી દે હોય બાપા આ તો કોઈક સૂર્ય લાગે ધોળો ઈંડા જેવો આપે ટેકું દેવું હે બેટા ચા રહ્યો છો અરે મારી એ મને તું પૂછમાં હું ચા રહું છું કોનો છોકરો છું મને કાંઈ ખબર નથી પણ મારો દડો તો વળી કરીને આવ્યો છે નક્કી મને દડો પાછો આવી જાય મારા દલુડા કે મારા દલવા મારા દીકરા મારા દલવા તારી જેવો મને દીકરો નહીં મળે તારી જેવો મને કામણકારો નહીં મળે તારી જેવો મને હપાદર દીકરો નહીં મળે મારા દલુડા કે મારા દીકરા દડો આપી દો બેટા દડો આવ્યો પણ મારું કામ કરીશ બાબાજી દેવી કીધું પણ કામ છે ઉપાડી લેજે ના પાડતો ને કામ સીધું રમેશા રણની દેવીએ કામ સીધું જલવાને કેવું સીધું પાછો ન આવે એવું હો પાછો ન આવે ને એવું કામ સીધું મને એને મૂળ કાઢી નાખો તો એને મૂળ રાવણ તો દેવાનું રાજમાં કોઈ રાવણ નતું દેવાનું તારી જેવા મને દીકરો નહીં મળે તારી જેવા મને કામદારો નહીં હા મારી હું જ કામ છું બોલ ધીમેથી બોલ્યો બોલ બોલ મારી બોલ તો બેટા મને શીરનું દૂધ લાવી દે ને હે શાનું દૂધ શીરનું દૂધ મને શીરનું દૂધ લાવી દે મારા દીકરા શીરનું દૂધ લાવી દે અમારી કે ગા ભેં થોડી દોવા થવાની બકરી દોવા થવાની તાતો બોલો પાવાની જે ખબા હા પર બેટા હું પાવાની દેવી તારી હાજર છું શીરના દૂધ તો લાવું પણ શીરનું બસડું તો રણની દેવીને હાથમાં નું આપું ને તો મને પાવાની દેવીને ગાજર ના આપું પછી તો મને દડો આપે ને મને બારે ભાગલાની ખમા કહીશ ને હા બેટા પછી બારે ભાગલાની ખમા કપડા ખોડા મત ચડી ગયો ચાહે શીણ કોણ ધોવા જાય મારા બાપની જરા ટકરમાં જો પાવાની દેવી કા બેટા શું કીધું તમારે મને શીણનું દૂધ લેવા મોકલ્યો ઓહો એમાં શું મળ્યો મને
મને ભાગ્યા ને દુઃખ પડ્યું મારી દેવી હાટું મારા બાપ ના વ્યવહાર હાટું મને દુઃખ પડ્યું જાણ છે શીણી કોણ દોવા જાય ગાવડી મારી ભવાની દેવી કોણ દોવા મને ભાગીને છેતરી નાખ્યો મારી દેવી મને ભાગ્યા છેતરી નાખ્યો મારી દેવી કમા કમા મારા દલુડા મારા દલવાત દાજી હાલ બધા વન બગડાની માલમાં લઈ ગયો જંગલ ઝાડીમાં લઈ ગયો અને હારા તેણીનો શીલનો હારો નો ખેંચી લો તો મને પાવાની કેવી તાજમ ન લઈ મારા વિહા કોકને દેવી હાટું દુઃખ પડે કોકને બાપના વ્યવહાર હાટું દુઃખ પડે વરિનાથ કોકને જમીન જાગત હાટું દુઃખ પડે પણ દેવીને દુઃખ જાય નહીં મારા બાપની દેવી જેને ન ભાળી હોય એને દુઃખ હોય બાપ આવા નાતીલા ગોતે તમારી દેવીનો રસ્તો બતાવો મારી દેવી કર લઈ જાઓ મારી દેવી જે કહેશે ને નથી તો ગઈ ગઈ તો ઘણું ગયું પણ ગાવામાં સમજણ ન પડે બાપ જતા દીકરામાં તો મોટી ગવાયું બાપ જતા દીકરામાં તો મોટી ગવાયું એટલે જ કીધું તમારી નાચ કે ધાન ને લક્ષ્મણ ના નદા ને પૂરા રાત નદનિયા નંદર ભર્યા હોય ને પેટ ઊંચી હગાય હોય ભલે ટાઢો લોટલો મળે પણ પલિતા જેવા હોય પણ દેવીમાં હગામાં ભયમાં વ્યવહારમાં જાણતો હોય ને હાચા ઘીની નાળ્યું કરો ને કોઈ નાખી લો ને ઉગે નહીં બાપ એને ઉગે નહીં બધી નિમાજ પર શીર ના બસડા ત્રણ ભાવે છે મારી પાવાની કોઈ પછી શીર નું બસડું બની જાય શીર નું બસડું બની નાખી દે તો જેવી કામ કરે હાથાની માટે બધું છે હાથાની માટે બધું છે બાપ શીર નું બસડું બની જાય હાડા તણકી શીર માસી મવી ભરી નાખ હાજી આવે ડોકરો મારતી હાજી આવે અને પછી શીરનું બદલું બની મોટ ધોડી અને બસડાને ફોડી દઈ બસડા મઢીમાં પડ્યા હતા આ તો મારી પાવાની દેવી શીણ બની જાય શીણનું બસડું બની જાય હા ફૂઈ છે બસડું ફાવે રણની દેવીને ખબર નહીં પડે કે આ શાનું દૂધ લાવ્યો છે અને મઢીની માલ પછી જલવાની કીધું આમાંથી બસું લે રણની દેવીને પેલું બસું આપજે અને પછી શીર નું દૂધનો કટોરો આપજો એને ખબર પડે કે શીર ધોઈને આવ્યો છે
હાલો બેટા જા હજી કામ છીનશે રણની દેવી પાછો ન પડતો હું ભવાની દેવી તારી હાજર છું આબુ વસે ધરતી વસે ઘોડા નાલન ઉપડી જો વાડસર વાડી મૂકી હઠિયું રણાયું હઠિયા રણની મન બધું ગાડી પાછો આવ્યો તો આવ્યો છે એને ઈ ખબર નથી મારી રણની દેવીને ત્યાંની પડકે કોણ છે આ કોણ કામ કરાવે છે શીરનો કટોરો હાથમાં આવ્યો આમ રણની દેવીએ ભાડ્યો મારી શું જોવો છો તમે શીરનું દૂધ નથી લાગતું તમારી આ શું છે શીરનું બસડું ભાડું જોઈએ બાબા રણની દેવી હોય બાપુ નબર મરાની મરી વિશ્વાસી મારો રાખનો માનવો મારો રાખનો માળવો મરી હા ભાઈ બધા હા ભાઈ કે શીરનું દૂધ લાવ્યો શીરના બતડા લાવ્યો मन हसती रमती ना फूलड़ा लावी मन तनूरा मन हसती रमती ना फूलड़ा लावी दे मन પછી તારો દડો આપું તારી દેવી આપું હજી મટીના ફૂલ લાવીને બનાવે પછી દડો આપું પછી તારી દેવીના દર્શન કરાવું યાર નગરની મારી પાસે પથ્થર પાણ પીડા છે ને હાથને હજવન બનાવું નજેવી નગરી તો હજવન ન બનાવી દઉં ને તો મને રણની દેવીને સાજમ ન લઉં बरसायर दूने मनावो बरसायर ने मनावो बरसायर बरसड़ा ने मनावो मनाज बरसड़ा ने अच्छे मंदिर का फूल जब आज निकलो बाप हाँ भाई हाँ शायर ये हमारा शायर कौन बता वरत्रो वरना मयूसी मुड़ी मरी टीकी पर बाप नान भवानी ए दादा नान भवानी देवी मारी माली हुई हमदा जी पास पुरिए देवी मारी मां जल्दी नरडी हुरमा लिहोवे औडी सिकानी मरपा मारी रણની દેવીનો સાથ સહકાર હોય મારી રણની દેવીનો સાથ સહકાર અને મારા બાપ રખાયા આજ સાંજે 5 વાગે નો એ ભાઈ એમના હોટકાળ લીધા હોય
જલડી જલડી મારા દાદા એ નાન ફળાજી મારી સારુની બીજા માથે લાગ્યા લાગ્યો કોણ ધન્યો બનાડ્યો ગામો ગામ હાલો હને બાપ જેવી નીકળ્યું બોલતો હને જેની દેવી પારખું આપે એની દેવીને ખાવા દે અને જેની દેવી પારખું ન આપે એની મશેરી લઈ અને બધી વાત સારું લાગે છે લાગે છે માંડવો નાખો તો નાળ ભરાય અને આવો વેળો થઈ ગયો સમય 4 વાગ્યાનો સમય થઈ ગયો દાદો ઓલો આવ્યો લાગ્યો આવો નવરંગો માંડવો આ પૃથ્વીમાં તો જેટલા સારોલિયા છે ને એ સારોલની જગ્યામાંથી નોખા પડેલા સારોલની જગ્યામાંથી જેના બાપ ઘડાનો વ્યવહાર લઈ જોડી નાખી દીધી અસલ રોવો ને સારો ત્યાં દોહનનો વટ બનાવો છે કુકુ દોહનાનો ઈ સારો ભૂવો છે આ ભૂવો કોણ છે તાકે આ દાતા ભુવા આ દાતા નાન્યો ભર્યો આગળ તને ભર્યો કે ભાઈ હું છે કે
શરીરના વજનની દેવી મળી 4 વાગ્યાના સમયે આવતી બધી હાથમાં ખાડુડી સજી લઈ લાવો લાવો મારો ભગરીઓ લાવો લાવો મારી વસતી લાવો મારો ભગરીઓ શાંતિ રાખને ભાઈ આ પછી આવશે રણની દેવી પછી આવશે એટલે આપણે હેરાન કરી છે બાને મૂકીને મિલીને ધારવી છે ને એટલે હેરાન કરી નોકરી આવને તો જગાની માતો મને નાનિયા ફરિયાદી દેવીને તાજમ ને છોડી મળી હાથ હા મારી હા દેવીને દીકરાની માતા એવું સદન છે એવું ધારવું છે આવી છે મારા બોબલા નાગી આવી છે મારા બોબલા નાગી આવી છે મારા બોબલા નાગ મારા બોબલા નાગ ને હાથ પાવે મરી નાગ આવી છે મારા બોબલા નાગ આવી છે મારા બોબલા નાગ મારી માગણી મેળવી ભૂમિ ના માન્યતા આવી છે મારા બોબલા નાગ
મારી મોરની કાબા અને તારી નાનું દૂધ છે મારા દાદા ભગવાન આવજે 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 મારા દાદા ભોળા દાદા આવજે હે ભોળા દાદા કોઈ સડાવે છે ધૂળ અને કોઈ સડાવે ધૂળ એ ઓલી લોડે સડાવે હોય અને આની ખાની માથે આવજે આવજે મારો ગોબરા નાગ આવજે આવજે મારો ગોબરા નાગ આને નાની હુરવાન યુમના બાયતા હે ઈનો આજે વાંચો તું સારું જા પોટીબા જા તો આજે વાંચો તું નાની હુરવાન યુમનો બાયતો બાપ અરે કોઈ મારી વચ્ચે બાજે ડાના બુડા અને હાલતનો ડાનો સુચીનો ને તો મને ગોબરા નાગના ખોટા મનતો બની દાદા